The Nobel Prize Awards explain simply. Meet Swedish inventor Alfred Nobel. He's known for inventing dynamite, a breakthrough in chemistry. These prizes are a set of annual international awards given for landmark achievements or discoveries made during the preceding year. They are widely regarded as the most prestigious honors in the fields of literature, medicine, physics, chemistry, peace, and economics. A separate committee awards each prize, but the processes are similar. About 3,000 people, usually academics, have the right to nominate candidates. From these, the Nobel committees choose around 300 potential recipients and prepare a report reflecting the advice of experts. The prize-awarding institutions then select the laureates by a majority vote. Each winner receives a gold medal, a diploma, and a sum of money. There is a maximum of 3 laureates per award, except for the Peace Prize, which can be awarded to institutions. You surely know some of the most famous laureates. Ernest Hemingway won for writing The Old Man and the Sea. What would humanity look like without Alexander Fleming, who discovered penicillin? Albert Einstein won for discovering the law of the photoelectric effect. Martin Luther King Jr. showed the Western world that struggle can be won without violence. The only person to win 2 Nobel Prizes in different fields is Marie Curie. One for her work on radiation, and another discovering radium and polonium. And the Red Cross won a record 3 Nobel Prizes, mostly for their work protecting the rights of prisoners of war. These are the Nobel Prizes. Make a positive impact and get yours. Good morning, all of you. Gujarat Science City is celebrating Nobel Prize Day today, 10th December 2020. Today, our session is on the Nobel Prize in Physics. Our topic is Black Hole and the Milky Way's Darkest Secret, Dancing with the Black Hole. And our resource person is Dr. Vishal Joshi, sir. Dr. Vishal Joshi currently working as a scientist in the Astronomy and Astrophysics Division, Physical Research Laboratory, has been working in the field of astronomy and astrophysics for 12 years. During his research career, he has significant contribution to the understanding of various physical, orbital and geometrical aspects occurring on and around nova, supernova and other variable stars using the ground and the space-based observation models, simulation and theory. After getting a master's degree with a gold medal in physics from Saurashtra University in 2004, Dr. Vishal Joshi joined PRL as a research scholar. He completed his PhD on observation studies of magnetic catalytic various stars. He won a postdoctoral fellowship award at the prestigious Institute Inter-University Center for Astronomy and Astrophysics, IUCAA, Pune, where he obtained valuable experience in the field of astronomical instrumentation. He joined PRL as a scientist from January 2016. He published more than 30 research papers in very reputed international journals. He currently working on the project of Commission 2.5 meter
class telescope at Mount Abu Observatory, which is going to be the second largest telescope of India. He is the member of International Astronomical Union, Indian National Science Academy, Astronomical Society of India, Gujarat Mathematics Association, Gujarat Science Academy. Now I request to Dr. Vishal Joshi sir to start our session. Thank you, Ms. Harshida, for a kind introduction. And I also thank Science City for providing me an opportunity to interact with young minds. I think હું ગુજરાતી માં જ પ્રેઝન્ટેશન આપું તો બધાને વધારે કન્વીનિયન્ટ રહેશે. ઓકે, ફાઇન. જે રીતે આપણે જાણીએ છીએ કે વર્ષ 2020 નું ફિઝિક્સ વિષયનો જે નોબેલ પ્રાઇઝ છે એ એસ્ટ્રોફિઝિક્સ ના ફાળે આવ્યું છે, અને એમાં પણ ગયા વર્ષે પણ જે નોબેલ પ્રાઇઝ હતું એ પણ એસ્ટ્રોફિઝિક્સ ના જ ફાળે આવેલું, જેમાં એક્ઝોપ્લેનેટ ડિસ્કવરી ને કન્સિડર કરવામાં આવે, અને આ વખતે ડિસ્કવરી ઓફ બ્લેક હોલ ઇન અવર ઓન ગેલેક્સી, આપણી પોતાની આકાશગંગામાં એના કેન્દ્રમાં એક બ્લેક હોલ જે શોધવામાં આવ્યો છે એ શોધને નોબેલ પ્રાઇઝ મળ્યો છે. આ નોબેલ પ્રાઇઝ છે એ ત્રણ વ્યક્તિઓમાં બે ભાગમાં વહેંચવામાં આવ્યું છે. એક ભાગ જાય છે પ્રોફેસર રોજર પેનરોઝને, જે થિયોરેટિકલ એસ્ટ્રોફિઝિસિસ્ટ છે, અને એમણે પોતાની થિયરીઓ દ્વારા પહેલી વખત પ્રસ્થાપિત કર્યું કે મેથેમેટિકલી બ્લેક હોલ ટાઈપનું સ્ટ્રક્ચર થિયોરીમાં અસ્તિત્વ ધરાવી શકે છે, એ થિયોરેટિકલ લોજિકલ ફ્રેમવર્કમાં ફિટ બેસે છે. અને એ પછી બીજા બે વૈજ્ઞાનિકો પ્રોફેસર રિનાર્ડ ગેન્ઝેલ એન્ડ પ્રોફેસર એન્ડ્રિયા ગેજ, આ બંને વૈજ્ઞાનિકોએ એમની ટીમ સાથે મળીને પહેલી વખત એમણે બતાવ્યું કે આપણી આકાશગંગાના કેન્દ્રમાં એક ખૂબ જ મેસિવ, ખૂબ જ ભારે દળ ધરાવતો અને છતાંય ખૂબ જ કમ્પેરેટિવલી નાની સાઇઝનો પદાર્થ છે. આ પદાર્થ મોસ્ટ લાઇકલી બ્લેક હોલ હોઈ શકે, પણ જેમ તમે અહીંયા જોઈ શકો છો એમ એમના સાઇટેશનમાં લખ્યું છે, ફોર ધ ડિસ્કવરી ઓફ અ સુપર મેસિવ કોમ્પેક્ટ ઓબ્જેક્ટ એટ ધ સેન્ટર ઓફ અવર ગેલેક્સી. નોબેલ કમિટી કોશિયસ હોય છે, ઇન્સ્ટેડ ઓફ યુઝિંગ ધ વર્ડ બ્લેક હોલ એમણે પસંદ કર્યું છે સુપર મેસિવ કોમ્પેક્ટ ઓબ્જેક્ટ શબ્દ લખવાનો, પણ આપણે બધા અત્યારે લગભગ સમજી ચૂક્યા છીએ કે આ પદાર્થ મોટે ભાગે બ્લેક હોલ જ છે. તો કઈ રીતે આ બંને વૈજ્ઞાનિકો અને એમની ટીમે, પ્રોફેસર રિનાર્ડ ગેન્ઝેલ અને પ્રોફેસર એન્ડ્રિયા ગેઝે કઈ રીતે આ બ્લેક હોલની શોધ આપણી ગેલેક્સીના કેન્દ્રમાં કરી? તો આજે મારા પ્રેઝન્ટેશનમાં હું શરૂઆતમાં આપણી ગેલેક્સીના કેન્દ્રમાં બ્લેક હોલની શોધ કઈ રીતે કરવામાં આવી એ હું વ્યક્ત કરીશ, એ હું એક્સપ્લેન કરીશ, અને એ પછી સેકન્ડ પાર્ટમાં હું બતાવીશ કે એકચ્યુઅલી બ્લેક હોલ છે શું, જેની શોધ થઈ છે બ્લેક હોલ વાસ્તવમાં શું છે. અંતમાં આપણે નાનકડો ક્વેશ્ચન આન્સર સેશન રાખશું, અને આઈ હોપ કે તમને લોકોને આ ટોક ઘણી માહિતીસભર અને રસપ્રદ રહેશે. આ તબક્કે હું પહેલા ત્રણ વૈજ્ઞાનિકોને યાદ કરવાનું પસંદ કરીશ. પહેલા વૈજ્ઞાનિક છે પ્રોફેસર આલ્બર્ટ આઈન્સ્ટાઈન, જેને આપણે બધા જ બહુ બહુ જ સારી રીતે જાણીએ છીએ. પ્રોફેસર આઈન્સ્ટાઈને જ પહેલી વખત ન્યૂટોનિયન ફ્રેમવર્કમાંથી બહાર આવી એને વધારે જનરલાઇઝ કરી અને થિયરી ઓફ રિલેટિવિટીનું ફ્રેમવર્ક આપ્યું. થિયરી ઓફ રિલેટિવિટીમાં પહેલા એમણે સ્પેશિયલ થિયરી ઓફ રિલેટિવિટી પબ્લિશ કરી 1905માં, અને એ પછી થોડા જ વર્ષોમાં જનરલ થિયરી ઓફ રિલેટિવિટી, પોતાની સ્પેશિયલ થિયરી ઓફ રિલેટિવિટીને વધુ જનરલાઇઝ કરી અને જનરલ થિયરી ઓફ રિલેટિવિટી એમણે પબ્લિશ કરી, જેમાં એમણે ગુરુત્વાકર્ષણને પણ સામેલ કર્યું. આ શોધ પછી જ, આ થિયરીના આવિષ્કાર પછી જ બ્રહ્માંડને વધુ ને વધુ ઊંડાણથી સમજવાના દરવાજા ખુલ્લા થયા. પ્રોફેસર આઈન્સ્ટાઈને થિયરી તો આપી, પણ એ થિયરીને
વિવિધ અવકાશી પદાર્થોમાં કેવી રીતે એપ્લાય કરી શકાય એના પ્રયત્નો જે શરૂ થયા એમાં જે મોટી સફળતા મળી એ પ્રોફેસર શ્વાર્ઝચિલ્ડને મળી. પ્રોફેસર શ્વાર્ઝચિલ્ડે પહેલી વખત તારાઓમાં થિયરી ઓફ રિલેટિવિટી કેવી રીતે એપ્લાય કરી અને એનું ગુરુત્વાકર્ષી ક્ષેત્રને કેવી રીતે થિયોરેટિકલી સમજી શકાય એના સમીકરણો ઉકેલ્યા અને એના ઉકેલો મેળવ્યા. એમણે જે ઉકેલ મેળવ્યા એ આજે પણ શ્વાર્ઝચિલ્ડ સોલ્યુશન તરીકે જાણીતા છે. ત્રીજા વૈજ્ઞાનિક પ્રોફેસર સુબ્રમણ્યમ ચંદ્રશેખર, આપણા એસ ચંદ્રશેખર, જે ભારતમાં જન્મેલા, ઇંગ્લેન્ડમાં પોતાનું સંશોધન કાર્ય શરૂ કર્યું અને અંતે અમેરિકામાં શિકાગો યુનિવર્સિટીમાં સ્થાયી થયા. પ્રોફેસર સુબ્રમણ્યમ ચંદ્રશેખર બહુ મહાન મોટી હસ્તી હતા એસ્ટ્રોફિઝિક્સના ક્ષેત્રમાં અને એમણે પહેલી વખત બતાવ્યું છે કે જ્યારે તારાઓનું મૃત્યુ થાય ત્યારે એમનું મૃત્યુ એમના દળના હિસાબે એકથી વધુ રીતે થઈ શકે. જો ઓછો દળ હોય તો એ વ્હાઇટ ડ્વાર્ફમાં પરિણમે, પણ જો દળ વધારે હોય, એક સીમા કરતા વધારે હોય, તો એ તારો વ્હાઇટ ડ્વાર્ફનો બનતા કંઈક બીજી જ જાતનો પદાર્થમાં મૃત્યુ પામે. આજે આપણે જાણીએ છીએ કે એ પદાર્થો કાં તો ન્યુટ્રોન સ્ટાર હોય અથવા તો બ્લેક હોલ હોય, પણ આ જાણકારી આપણને પહેલી વખત બતાવી પ્રોફેસર ચંદ્રશેખરે અને એમણે જે દળની સીમા આપી એને આજે આપણે ચંદ્રશેખર લિમિટના નામથી જાણીએ છીએ. લગભગ બે એક મહિના પહેલા સાયન્સ સિટીના જ ઉપક્રમે યોજાયેલા એક સેમિનારમાં મેં પ્રોફેસર ચંદ્રશેખર વિશે પણ એક રસપ્રદ લેક્ચર આપેલું, તો જે ઇન્ટરેસ્ટેડ લોકો હોય એને ફરીથી જોઈ શકે યુટ્યુબ પર કે ફેસબુક, સાયન્સ સિટીના ફેસબુક પર. આગળ વધીએ કે આ ડિસ્કવરી કરી છે કેવી રીતે. તો અહીંયા આપણે પહેલા આપણી આકાશગંગાને સમજીએ. અહીંયા મેં જે પિક્ચર બતાવ્યું છે એ આપણી આકાશગંગાનું નથી. આપણી આકાશગંગાનું આવું પિક્ચર આપણે બનાવી પણ ન શકીએ, કારણ કે એ બનાવવા માટે તો આપણે આપણી આકાશગંગાથી દૂર જવું પડે અને પછી જ આપણે આકાશગંગાનો પૂરું પિક્ચર બનાવી શકીએ. આપણે આપણા ઘરની અંદર રહેતા હોઈએ તો એ ઘરનું પૂરું પિક્ચર આપણે એક શોટમાં ન લઈ શકીએ, એવી જ કંઈક આ વાત છે. પણ આપણી આકાશગંગાના અભ્યાસથી આપણે સમજી શક્યા છીએ કે આપણી આકાશગંગા લગભગ અહીંયા બતાવેલી આકાશગંગા જેવી જ છે, જેને કેન્દ્રમાં ઘણા બધા તારાઓ અને પદાર્થો ખીચોખીચ ભરેલા છે અને એ કેન્દ્રથી દૂરની તરફ આવા સ્પાઇરલ આર્મ્સ આવેલા છે. આપણી આકાશગંગા પણ કંઈક આવી જ છે. આ ગેલેક્સીને જો આપણે ઉપરથી જોઈએ, ટોપ વ્યૂમાં જોઈએ, તો આપણને એનો પૂરો જ આકાર સ્પષ્ટ દેખાય, પણ જો એ જ આકાશગંગાને આપણે સાઈડ વ્યૂમાંથી જોઈએ તો એ પાછી એક સમતલીય રચના છે. આકાશગંગાને પૂરી જેવી કહેવામાં આવે છે ઘણીવાર. પૂરી કેમ? ઉપરથી જોતા ગોળ હોય પણ સાઈડમાંથી જોતા ચપટી હોય, એમ આપણી આકાશગંગા પણ સાઈડમાંથી ચપટી છે, ઉપરથી જોતા ગોળ સ્પાઇરલ આર્મવાળી છે અને એનો જે કેન્દ્ર ભાગ છે થોડો ફૂલેલો છે અને સાયન્સમાં એસ્ટ્રોફિઝિક્સમાં અમે બલ્જ કહેતા હોઈએ છીએ. અને આ જે પિક્ચર હું બતાવું છું એ લગભગ આપણી આકાશગંગાનું પિક્ચર છે. પૃથ્વી પર રહી અને અવકાશનું 360 ડિગ્રીમાં જે પિક્ચર બનાવી અને એને જોડવામાં આવે તો આપણને આવું દ્રશ્ય મળે. અહીંયા જે વચ્ચે જે લાઈન દેખાય છે એ આપણી આકાશગંગા છે, એની ઉપર અને નીચે પણ ઘણા બધા તારાઓ છે, પણ તારાઓની મુખ્ય વસ્તી આ આકાશગંગાના ક્ષેત્રમાં રહેલી છે અને અહીંયા એનું કેન્દ્ર છે. આઈ હોપ કે તમે લોકો મારું કર્સર પણ જોઈ શકો છો, હું એને પોઈન્ટર મોડમાં કન્વર્ટ કરું અને આ એનું કેન્દ્ર છે. આ આકાશગંગા, આપણી આકાશગંગાની જ્યારે શોધ કરી એ પહેલા વર્ષોથી બીજી આકાશગંગાના અભ્યાસથી વૈજ્ઞાનિકો સમજી ચૂક્યા હતા કે કોઈ પણ આકાશગંગાનું કેન્દ્ર બહુ રસપ્રદ હોય છે, એ બહુ મિસ્ટીરિયસ, એટલે કે જેને કહીએ ને કે એવું હોય છે કે જેને પૂરેપૂરું સમજવું અઘરું પડે અને છતાંય એ બહુ ઇન્ટરેસ્ટિંગ હોય છે.
અહીંયા એક એક્ઝામ્પલ બતાવ્યું છે એક ગેલેક્સી અને એક ક્વેસારનો. આ ક્વેસાર એવા સ્ટાર છે કે જે આપણાથી ખૂબ જ દૂર આવેલા છે, પ્રોબેબલી આપણે જાણતા સૌથી દૂરના પદાર્થો છે. એ બિલિયન્સ ઓફ લાઇટ યર્સ દૂર આવેલા છે. આ ક્વેસાર એટલા બધા પ્રકાશિત હોય છે કે બિલિયન્સ ઓફ લાઇટ યર્સ, કરોડો અબજો કિલોમીટર, કરોડો અબજો પ્રકાશ વર્ષ દૂર હોવા છતાંય આપણે એને જોઈ શકીએ છીએ. એ એટલા પ્રકાશિત છે કે આટલા દૂર હોવા છતાં આપણે એને પારખી શકીએ છીએ. વૈજ્ઞાનિકોને કોયડો મૂંઝવતો હતો કે આ ક્વેસાર્સમાં કઈ રીતે આટલી બધી ઉર્જા ઉત્પન્ન થતી હશે કે એ આટલે દૂર હોવા છતાંય આપણે એને ક્લિયરલી પારખી શકીએ. અંતે વૈજ્ઞાનિકોને ઉકેલ મળ્યો કે આ ક્વેસાર્સ ની અંદર કોઈ ખૂબ જ દળદાર બ્લેક હોલ હોવો જોઈએ અને એ બ્લેક હોલ પોતાની આજુબાજુના પદાર્થોને ચાઉ કરી જતો હોય, ખાઈ જતો હોય અને એ દરમિયાન જે ઉર્જા ઉદ્ભવતી હોય એ ઉર્જા આ બ્લેક હોલને પ્રકાશિત કરતી હોય. આ થિયરી આવી. પણ બ્રહ્માંડમાં આપણી આકાશગંગા જેવી ગણી કાંઠી નહીં, અનંત આકાશગંગાઓ છે, અબજો આકાશગંગાઓ છે. અહીંયા હું તમને એક અવકાશના એક બહુ જ નાનકડા ભાગનો એક પિક્ચર બતાવું છું. હબલ સ્પેસ ટેલિસ્કોપ દ્વારા આ પિક્ચર લેવામાં આવેલું છે અને તમે અહીંયા જોઈ શકો છો કે આ વિસ્તારમાં તારાઓ કરતા ગેલેક્સીઝ વધારે દેખાય છે. તમને જેટલા પણ સ્ટ્રક્ચર દેખાય છે એ બધી જ ગેલેક્સી છે. અને અવકાશના એક નાનકડા એટલે એમ કહી શકો કે ચંદ્રના વ્યાસ કરતા પણ કદાચ દસમા ભાગના વિસ્તારમાં, આટલા જ નાનકડા એક સોયની ટાંકણી જેટલા વિસ્તારમાં જો આટલી બધી ગેલેક્સીઓ હોય તો આખી આકાશમાં, આખા અવકાશમાં કેટલી ગેલેક્સીઓ હશે. એક અંદાજ પ્રમાણે આપણા બ્રહ્માંડમાં લગભગ 100 અબજ ગેલેક્સીઓ છે. વૈજ્ઞાનિકોને વિચાર થયો કે આ બધી ગેલેક્સીના કેન્દ્રમાં શું હશે, એમાંથી કેટલી ગેલેક્સીના કેન્દ્રમાં બ્લેક હોલ હશે. અને એનો જ્યારે એમણે અભ્યાસ શરૂ કર્યો ત્યારે એમને સમજાણું કે લગભગ બધી જ ગેલેક્સીના કેન્દ્રમાં એક બ્લેક હોલ રહેલો છે. અહીંયા તમે જોઈ શકો છો કે એક પ્રખ્યાત પ્રકાશિત ગેલેક્સી M87, મેસિયર 87 ગેલેક્સી, એના કેન્દ્રમાં બ્લેક હોલ છે. બ્લેક હોલ આપણે ડાયરેક્ટલી ન જોઈ શકીએ પણ એમાંથી જે જેટ નીકળે છે એ બહુ ક્લિયરલી દેખાય છે. આ એક પ્રકાશપુંજ નથી પણ ખરેખર પદાર્થ પુંજ છે. આ જે પદાર્થ પુંજ નીકળે છે જેટ, એ જેટ ગેલેક્સીના કેન્દ્રમાંથી જ નીકળે છે અને એ કેન્દ્રમાં મોટે ભાગે કોઈ બ્લેક હોલ હોવો જોઈએ. એના અવલોકનો કરવામાં આવ્યા તો ખબર પડી કે આ જે ગેલેક્સી M87 છે એના કેન્દ્રની આજુબાજુ પદાર્થ ખૂબ જ મોટા વેગથી ગોળ ફરે છે. જો પદાર્થ ખૂબ જ મોટા વેગથી ગોળ ફરતો હોય તો કેન્દ્રમાં બહુ જ ગુરુત્વાકર્ષી પદાર્થ હોવો જોઈએ કે જેના બળના કારણે જ પદાર્થ આટલે ઝડપથી એની આજુબાજુ ફરી શકે. તો આ રીતે આ અવલોકનો દ્વારા લગભગ પ્રસ્થાપિત થઈ ચૂક્યું છે કે બ્રહ્માંડની મોટા ભાગની ગેલેક્સીના કેન્દ્રમાં બ્લેક હોલ છે અને એ બ્લેક હોલ પણ નાનો સુનો બ્લેક હોલ નથી, સુપર મેસિવ બ્લેક હોલ છે. સુપર મેસિવ બ્લેક હોલ કોને કહેવાય એ આપણે થોડા વખતમાં જોઈશું અને એ બહુ અચંબિત કરી દેનારી વસ્તુ છે. પ્રશ્ન એ થાય કે જો બ્રહ્માંડની મોટા ભાગની ગેલેક્સીના કેન્દ્રમાં બ્લેક હોલ હોય તો આપણી પોતાની ગેલેક્સીના કેન્દ્રમાં કોઈ બ્લેક હોલ છે કે નહીં. અને આ પ્રશ્ન વૈજ્ઞાનિકોને વર્ષોથી મૂંઝવતો હતો. પણ આપણી ગેલેક્સીના કેન્દ્રનો અભ્યાસ કેવી રીતે કરવો? તકલીફ એ પડે કે આ ગેલેક્સીનો જે સમતલ દેખાય છે એ સમતલ તારાઓ, વાયુઓ અને રજકણથી ખીચોખીચ ભરેલું છે. આ સમતલમાં એટલા બધા વાયુઓ અને રજકણો છે કે કેન્દ્રમાંથી આવતા પ્રકાશ આ રજકણો અને વાયુઓના વાદળમાંથી પસાર થતા થતા ધૂંધળા થતા જાય, ઝાંખા થતા જાય અને જેમ આપણે ઘાટા ધુમાડાની પાછળની વસ્તુ જોઈ ન શકીએ એવી રીતે બ્રહ્માંડના કેન્દ્ર સુધી નજર પહોંચાડવી પણ બહુ અઘરી પડે. પણ વૈજ્ઞાનિકોએ એનો રસ્તો શોધી કાઢ્યો. જો અહીંયા આ એક જે ઇમેજ તમે જોઈ રહ્યા છો એ ઇમેજ આપણી
આકાશ ગંગાના એકદમ કેન્દ્રના વિસ્તારની ઇમેજ છે. આ જે સ્ક્વેર તમને દેખાય છે એ આપણી આકાશ ગંગાના એકદમ કેન્દ્રની આજુબાજુનો વિસ્તાર છે, અને ઘણો જ નાનો વિસ્તાર ઝૂમ કરીને બતાવેલો છે. અને એમાં તમને આ બધા ગોળ ચકતા દેખાય છે, એ બધા ચકદાઓ એકચ્યુઅલી સ્ટાર્સ છે. પણ આ બધા સ્ટાર ક્લિયર શાર્પ નથી દેખાતા, ઝાંખા અને ધુંધળા દેખાય છે. આ ધુંધળા દેખાવાનું મૂળ કારણ આપણું પોતાનું વાતાવરણ છે. થાય કેમ કે બ્રહ્માંડના કેન્દ્રમાંથી જ્યારે પ્રકાશ બહાર નીકળે ત્યારે જ્યારે પ્રકાશ બહાર નીકળે અને વાતાવરણમાં આવે ત્યારે આ પ્રકાશ છે એ અસ્ત વ્યસ્ત થાય, અને અસ્ત વ્યસ્ત પ્રકાશ જ્યારે ટેલિસ્કોપથી જોવાય તો આપણને સ્ટાર હલતો ચલતો દેખાય અને એની ઇમેજ ધૂંધળી થઈ જાય. જેમ ચૂલા પર તેલનું લોહી મૂક્યું હોય અને તેલ ઉકળતા જ એના ધુમાડાની પાછળ બધી વસ્તુઓ હલતી દેખાય, ગરમ પાણીની વરાળની પાછળ પણ બધી વસ્તુઓ હલતી દેખાય, એવી જ કંઈક આ ઘટના છે. આપણા વાતાવરણમાં ઘણા બધા ટર્બ્યુલન્સીસ, વમળો અને તરંગો છે, અને આ વમળો પ્રકાશને થોડો વિખેરી નાખે, અને જ્યારે આ વિખેરાયેલો પ્રકાશ ટેલિસ્કોપમાં આપણે જોઈએ તો એ પ્રકાશિત પદાર્થ આપણને થોડો હલતો અને ધૂંધળો દેખાય. આ અસરને આપણા વાતાવરણથી જે પ્રકાશની દ્રશ્યની ક્વોલિટી બગડે છે, ઇમેજ ક્વોલિટી બગડે છે, એને ઇમ્પ્રુવ કેમ કરવી? તો એનો એક રસ્તો તો એવો છે કે આપણે વાતાવરણથી બહાર સ્પેસમાં ટેલિસ્કોપ લઈ જઈએ અને સ્પેસ ટેલિસ્કોપથી સ્ટડી કરીએ, જેમ કે હબલ સ્પેસ ટેલિસ્કોપ. પણ તકલીફ એ છે કે અવકાશમાં બહુ મોટા ટેલિસ્કોપને લઈ જવા, મેનેજ કરવા, સાચવવા અને એનાથી અવલોકનો લેવા એ બહુ અઘરા હોય છે અને મોંઘા હોય છે. પૃથ્વી ઉપર જ અવકાશી ટેલિસ્કોપ કરતાં લગભગ 5 ગણાથી 15 ગણા મોટા ટેલિસ્કોપ પણ તમે આસાનીથી બનાવી શકો, આસાનીથી તો ન વકે હું જોઈએ, પણ બનાવી શકો, ઓછા ખર્ચમાં બને અને આરામથી એની સાર સંભાળ લઈ શકાય. પણ પૃથ્વી ઉપર મોટા ટેલિસ્કોપ બનાવવાથી વાતાવરણ એનો દ્રશ્ય બગાડે છે, એનું શું? આધુનિક ટેકનોલોજીની મદદથી વૈજ્ઞાનિકો અને એન્જિનિયર્સે એનો ઉકેલ શોધી કાઢ્યો. અહીંયા હું તમને એક ડાયાગ્રામ દ્વારા એ ઉકેલ બતાવવાનો પ્રયત્ન કરું છું. માની લો કે તારામાંથી આવતો પ્રકાશ જ્યારે વાતાવરણમાંથી પસાર થાય ત્યારે એ અસ્ત વ્યસ્ત થાય છે. આ અસ્ત વ્યસ્ત પ્રકાશ પરાવર્તિત થાય, હવે આ અસ્ત વ્યસ્ત પ્રકાશ જ્યારે પરાવર્તિત થાય કોઈ એક અરીસા દ્વારા, અહીંયા એક નાનો અરીસો છે એમ માની લો, પણ આ અરીસો સાદો નથી, આપણો કાચનો અરીસો નથી, એને બદલે એકદમ પાતળી ધાતુની કે એવા પદાર્થની ફિલ્મનો બનેલો છે. પાતળી ફિલ્મ હોવાથી એનો આકાર તમે બદલાવી શકો. આ પાતળી ફિલ્મની નીચે એવા એક્ચ્યુએટર્સ, ઇલેક્ટ્રો મિકેનિકલ એક્ચ્યુએટર્સ મૂકેલા છે કે જે એ ફિલ્મનો આકાર ધારી રીતે બદલાવી શકે. આપણે એ આકારને એવી જ રીતે બદલાવીએ કે જેથી આ પ્રકાશની જે અસ્ત વ્યસ્તતા છે, એની જે ડિફોર્મિટી છે, એનાથી એકદમ ઊંધી જ અસર એ તરંગ ઉપર થાય, અને એના કારણે સીધી અને ઊંધી, કુદરતી રીતે સીધી અસર અને મિરર દ્વારા કરેલી ઉલટી અસર એકબીજાને કમ્પન્સેટ કરી અને તમને પાછા પ્રકાશના જે તરંગો છે એને સમતલ બનાવી દે. અને ઇંગ્લિશમાં વેવ ફ્રન્ટ કહેતા હોય છે, તરંગ સમતલ. જો તરંગને આપણે જોઈએ તો આપણને સ્ટાર અસ્ત વ્યસ્તને બદલે ક્લિયર દેખાય. ખબર પડે કે તરંગ કેવું અસ્ત વ્યસ્ત છે અને એને કઈ રીતે કરેક્ટ કરવું, તો એના માટે શું કરે કે પ્રકાશ જે સીધો કેમેરામાં જતો હોય એમાંથી નાનકડો ભાગ, થોડો પ્રકાશ એક બીજા કેમેરામાં લઈએ, ત્યાં એ પ્રકાશની અસ્ત વ્યસ્તતા માપે એક ખાસ ડિવાઇસ દ્વારા, જેને કહેવાય શેક હાર્ટમાન લેન્સેરે, અને એ ઇમેજ, એ જ કેમેરાની ઇમેજ કોમ્પ્યુટરમાં જાય, કોમ્પ્યુટર એ ઇમેજને પ્રોસેસ કરી અને એમાંથી તરંગનો આકાર મેળવે અને એનાથી એકદમ ઊંધા આકારની રીતે આ અરીસાને ડિફોર્મ કરે. અને આ આખી સાયકલ
પ્રકાશ પરાવર્તિત થાય, સેન્સર કેમેરામાં સેન્સ થાય, ઇમેજ પ્રોસેસ થાય કોમ્પ્યુટરમાં, અને આ મિરરનો આકાર બદલાય. આ આખી સાયકલ સેકન્ડના 100માંથી 1000માં ભાગમાં થઈ જાય. એક સેકન્ડમાં આ સાયકલ સેંકડો વખત થતી હોય. સમજવામાં આ સિસ્ટમ પ્રમાણમાં સહેલી લાગે, પણ જ્યારે આ સિસ્ટમનો આપણે અભ્યાસ કરીશું ત્યારે ખબર પડશે કે આ કેટલી કોમ્પ્લેક્સ છે. પણ આ સિસ્ટમનો ફાયદો શું? આને કહેવાય છે એડેપ્ટિવ ઓપ્ટિક્સ સિસ્ટમ. એવું ઓપ્ટિક્સ કે જે પોતાની રીતે એડેપ્ટ થાય છે તરંગના અસ્તવ્યસ્ત આકારોની સાથે. અને એની અસર તમે અહીંયા જોઈ શકો કે જ્યારે આ લૂપ કમ્પ્લીટ થાય ત્યારે તમારો સ્ટાર એકદમ જ સ્થિર થઈ જાય. જે પહેલા અસ્તવ્યસ્ત હતો એ હવે એકદમ જ સ્થિર થઈ ગયો અને શાર્પ થઈ ગયો છે. આ એનિમેશન તો બરોબર છે, પણ વાસ્તવિક પિક્ચરમાં શું ફરક પડે? તો તમે અહીંયા જોઈ શકો છો કે ઉપર જે આપણને એકદમ ધૂંધળાને ઝાંખા તારાઓ દેખાતા હતા, એને જ્યારે તમે એડેપ્ટિવ ઓપ્ટિક સિસ્ટમથી જુઓ તો એ ભાગ આટલો ક્લિયર અને શાર્પ થઈ જાય. અહીંયા તમને જે થોડા તારાઓ જ દેખાતા હતા, અહીંયા તમને સેંકડો તારાઓ એક જ ઇમેજમાં દેખાવા મળે છે. અને બે તારાઓને તમે એકબીજાથી અલગ રીતે પારખી પણ શકો છો. તો આ વસ્તુ એડેપ્ટિવ ઓપ્ટિક્સ વગર શક્ય નથી. એક રીતે કહીએ તો એડેપ્ટિવ ઓપ્ટિક્સ છે એ વાતાવરણની અસરને જ દૂર કરી દે છે. અને આપણે જાણે અવકાશમાંથી ઇમેજ લેતા હોઈએ આવી ઇમેજ આપણને મળે છે. હવે ઘણી વખત એવું બને કે આપણે જે તારાનો અભ્યાસ કરતા હોઈએ એટલો પ્રકાશિત જ ન હોય કે એ તારામાંથી આપણને થોડો પ્રકાશ લઈ અને આપણો ઇમેજ મેળવી શકીએ. અહીંયા એવું થતું હોય છે કે 95% પ્રકાશ મેઇન કેમેરામાં જતો હોય છે, માત્ર 5% પ્રકાશ જ એડેપ્ટિવ ઓપ્ટિક્સના કેમેરામાં જતો હોય છે. એક સરસ ટેકનોલોજી વૈજ્ઞાનિકોએ શોધી કે જ્યારે આપણે આકાશમાં બહુ પ્રકાશિત તારા ન શોધી શકતા હોઈએ તો આપણે આર્ટિફિશિયલી વાતાવરણમાં સ્ટાર બનાવી શકીએ. આપણે જાણીએ છીએ કે અવકાશમાં લગભગ 90 કિલોમીટરની ઊંચાઈએ સોડિયમ તત્વનું એના અણુઓનું એક પાતળું લેયર આવેલું છે. 90 કિલોમીટરની ઊંચાઈએ લગભગ 1-2 કિલોમીટરની જાડાઈનું એક સોડિયમનું લેયર આવેલું છે. જો ઓબ્ઝર્વેટરીમાંથી સોડિયમ માટેનો એક ખાસ તરંગ લંબાઈનો લેસર કિરણ 5890 અને 5896 આ બે તરંગ લંબાઈ એંગસ્ટ્રોમ આ બે તરંગ લંબાઈના જો લેસર કિરણને મોકલવામાં આવે, પીળા કલરનું એ લેસર હોય, તો એ વાતાવરણમાં ખાસ અસર નહીં કરે. પણ જેવું 90 કિલોમીટર ઉચ્ચ સોડિયમ લેયરમાં પહોંચશે ત્યાંના અણુઓને ઉત્તેજિત કરશે અને એ અણુઓ એટલા જ લેસર જેટલા અણુઓને ઉત્તેજિત કરશે એટલા જ અણુઓ પ્રકાશિત થશે અને આકાશમાં આપણને 90 કિલોમીટર ઊંચે એક પ્રકાશિત બિંદુ મળશે, જે બિંદુ એક સ્ટાર જેવું કામ કરશે. તો આ સ્ટારનો અભ્યાસ કરી અને નીચેના વાતાવરણના ખલેલોને આપણે માપી શકીએ અને એના દ્વારા વાતાવરણની અસરને દૂર કરી શકીએ. યાદ રાખજો, આ જે સોડિયમનો જે આર્ટિફિશિયલ સ્ટાર બનાવેલો છે એ તો ખાલી વાતાવરણની ખલેલ માપવા માટે જ ઉપયોગ થાય છે. અવકાશના પદાર્થોનો જ ટેલિસ્કોપથી અભ્યાસ કરી. અને અહીંયા એક વાસ્તવિક પિક્ચર તમે જુઓ છો કે એક ઓબ્ઝર્વેટરીમાંથી 4 લેસર કિરણો નીકળે છે અને એ અવકાશમાં એક વાતાવરણના ઉપલા થરમાં એક પ્રકાશિત સ્ટાર બનાવે છે કે જેનો ઉપયોગ આપણે વાતાવરણની અસર નાબૂદ કરવા કરીશું. જે ટેકનોલોજી મેં બહુ સરળ ભાષામાં સમજાવી એ ટેકનોલોજી વાસ્તવમાં અમલ કરવી બહુ અઘરી છે. એના બે એક્ઝામ્પલ જ અહીંયા જોઈ શકો છો તમે કે કેટલા કોમ્પ્લેક્સ ઉપકરણોનો બનાવવામાં આવે ત્યારે તમે આ ટેકનોલોજી ઇમ્પ્લિમેન્ટ કરી શકો. એડેપ્ટિવ ઓપ્ટિક્સની સિસ્ટમ આજકાલ બધા જ મોટી સાઇઝના 8 મીટર 10 મીટર 11 મીટર ક્લાસ ટેલિસ્કોપ્સમાં ઉપયોગમાં લેવાય છે અને એનાથી ખગોળ વિજ્ઞાનને ખૂબ જ મોટો ફાયદો થયો છે. આ ટેકનોલોજીનો જ ઉપયોગ કરી અને બે વૈજ્ઞાનિકો એન્ડ્રિયા ગેસ અને રિનાર્ડ ગેન્ઝે
આ બે વૈજ્ઞાનિકોએ આ જ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને બે અલગ અલગ ટેલિસ્કોપનો ઉપયોગ કરી અને આપણા બ્રહ્માંડના કેન્દ્રનો અભ્યાસ કર્યો. શું કર્યું આ બંને વૈજ્ઞાનિકોની ટીમે? એમણે બ્રહ્માંડના કેન્દ્રમાં, કેન્દ્રની એકદમ જ નજીક આવેલા વિસ્તારના ફોટોગ્રાફ્સ લીધા, અને એકાદ બે વાર નહીં લીધા, એમણે સતત દર વર્ષે આવા ફોટોગ્રાફ્સ લીધે રાખ્યા. અને આખરે એ બધા ફોટોગ્રાફ્સમાં જે સ્ટાર્સ શોધાયા એ સ્ટાર્સની ગતિ માપવાનો પ્રયત્ન કર્યો. અહીંયા હું એક ઇમેજ બતાવું છું. આ ઇમેજ છે એ આપણા જ કેન્દ્ર બ્રહ્માંડ, આપણા આકાશગંગાના જ કેન્દ્રની આજુબાજુ રહેલા તારાઓની છે. અને વર્ષો સુધી એમના ફોટોગ્રાફ્સ લીધા પછી એમની મોશન જે શોધવામાં આવી એ મોશન તમને અહીંયા દેખાય છે. તમે જોઈ શકો છો કે સ્ટાર છે એ હલે છે, અને જ્યારે એનો ગતિપથ આંકવામાં આવે તો આપણને ખબર પડે કે એ તો જાણે કોઈ કક્ષામાં ફરતા હોય, ઉપવલય આકારની કક્ષામાં ફરતા હોય એવી રીતે ગતિ કરે છે. આપણે જાણીએ છીએ કે કેન્દ્રમાં ખૂબ જ દળદાર પદાર્થ હોય તો એના ગુરુત્વાકર્ષણથી જ આજુબાજુના પદાર્થો કક્ષામાં ફરે. જેમ કે સૂર્યમાળાના કેન્દ્રમાં સૂર્ય એટલો દળદાર છે, આખી સૂર્યમાળાના કરતા લગભગ 100 ગણો દળ ધરાવે છે. એટલે સૂર્યના ગુરુત્વાકર્ષણથી ગ્રહો, લઘુ ગ્રહો અને ધૂમકેતુઓ, ઉલ્કાઓ સૂર્યની આજુબાજુ ફરે છે. અહીંયા આપણે બધા તારાઓની ગતિ જોઈએ છીએ, અને એ ગતિ એક કક્ષામાં થાય છે, જે બતાવે છે કે કક્ષાના કેન્દ્રમાં ઉપવલય કક્ષાની કોઈ એક નાભી ઉપર કોઈ દળદાર પદાર્થ હોવો જોઈએ. અહીંયા એ જ ગતિને વધુ સારી રીતે એક બીજા એનિમેશન દ્વારા હું બતાવું છું. જે કેન્દ્રમાં આજે સ્ટાર બતાવેલો છે એ કેન્દ્ર છે, અને આજુબાજુ આજે બધા ડોટ્સ દેખાય છે એ બધા એકચ્યુઅલી સ્ટાર્સ છે. એને અલગ અલગ નામ આપેલા છે એમની ઓળખ કરવા માટે. તમે જુઓ દરેક સ્ટાર એક જ કેન્દ્રની આજુબાજુ ફરે છે. અને એમાં આ જે એક સ્પેસિફિક સ્ટાર છે S02 એ કેન્દ્રથી ખૂબ જ નજીકથી નીકળે છે અને પૂરી ગોળ કક્ષામાં, બંધ આકારની ગોળ કક્ષામાં ફરે છે. આ સ્ટારનો કક્ષાનો ઉપયોગ થયો કેન્દ્રના પદાર્થ વિશે માહિતી મેળવવાનો. હજી હું એમ નથી કહેતો કે આ બ્લેક હોલ છે, હું એમ કહું છું કે કેન્દ્રમાં કોઈ દળદાર પદાર્થ છે. જો આપણે એનું દળ અને એની સાઈઝ માપી શકીએ તો આપણે કહી શકીએ કે એ શું છે. તો એના માટે પહેલા તો આ S2 સ્ટારનો અભ્યાસ કરી અને એનું દળ માપવામાં આવ્યું. અને જો S2 સ્ટારનું દળ ખબર હોય તો કેન્દ્રમાં રહેલા પદાર્થનું દળ કેટલું હોય કે જેથી કરીને આ દળવાળા તારાને આ જ કક્ષામાં ગોળ ફેરવી શકે એ નિયમોથી આપણે જાણી શકીએ. એક વધુ એનિમેશન દ્વારા આ જ વાતને સમજીએ. આ વાસ્તવિક પિક્ચરની મોશન છે. તમે જુઓ છો કે સ્ટાર ગોળ ફરે છે. એમાં એક સ્પેસિફિક સ્ટાર જે S02 છે એને આપણે જોઈએ છીએ, અને તમે જુઓ છો કે ધીમે ધીમે ગોળ પોતાની કક્ષામાં ફરે છે. કેન્દ્રમાં લગભગ કોઈ પદાર્થ ખાસ દેખાતો નથી, પણ ત્યાં કંઈક છે ખરું. જ્યારે આ ગતિનો અભ્યાસ કરવામાં આવ્યો ત્યારે ખબર પડી કે આ તો ત્રિપરિમાણીય ગતિ છે, અને ઓફકોર્સ આપણને દ્રશ્ય દ્વિપરિમાણમાં દેખાય, પણ વાસ્તવમાં એ ગતિ ત્રિપરિમાણમાં હોય. તો કોમ્પ્યુટર સિમ્યુલેશન દ્વારા દ્વિપરિમાણીય ગતિને ત્રિપરિમાણમાં અવલોકન કરવામાં આવી, અને એમાં જે S02 સ્ટારની ગતિ તમે જુઓ તો એ ખૂબ જ ઊંચા વેગથી ગતિ કરે છે. જ્યારે કેન્દ્રથી દૂર હોય ત્યારે એનો વેગ લગભગ કેન્દ્રની જ્યારે દૂર હોય ત્યારે એનો વેગ લગભગ પ્રકાશના વેગ કરતા 0.23 જેટલો હોય, એટલે કે 24 લાખ કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ હોય. કેન્દ્રથી દૂર હોય ત્યારે પણ એનો વેગ કલાકના 24 લાખ 25 લાખ કિલોમીટરનો હોય, પણ જ્યારે
એ કેન્દ્રની નજીક આવે. જ્યારે એ કેન્દ્રની નજીક આવે ત્યારે એનો વેગ તમે જુઓ આ એનિમેશનમાં, તો એ લગભગ હેલો, મારો અવાજ આવી રહ્યો છે? યસ સર. જ્યારે એ કેન્દ્રની નજીક જ્યારે પહોંચી રહ્યો છે ત્યારે એનો વેગ તમે જુઓ. તો એ લગભગ પ્રકાશના 2% જેટલો, એટલે કે કરોડો કિલોમીટર પ્રતિ કલાકે પહોંચે છે. તો કોઈ તારો લાખો કરોડો કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડથી શા માટે ફરી શકે? તો એનો એક જ જવાબ છે, અને એ જવાબ છે કે કેન્દ્રમાં કોઈ બ્લેક હોલ હોવો જોઈએ. આપણે એમ કહીએ બ્લેક હોલ શું છે, તો આ બ્લેક હોલને સમજવાનો પ્રયત્ન કરીએ. બ્લેક હોલ શું છે? બ્લેક હોલ અવકાશનો એક એવો વિસ્તાર છે, હું પદાર્થ પણ શબ્દ નથી વાપરતો, હું વાપરું છું વિસ્તાર. બ્લેક હોલ ઇઝ અ રીજિયન ઓફ સ્પેસ ફ્રોમ વિચ નથિંગ, નોટ ઇવન લાઇટ કેન એસ્કેપ. અવકાશનો એક એવો વિસ્તાર છે કે જ્યાં એટલો દળદાર પદાર્થ રહેલો છે કે એના ગુરુત્વાકર્ષણના કારણે એમાંથી કોઈ જ વસ્તુ બહાર ન નીકળી શકે. કઈ રીતે આને સમજીએ આપણે? તો આપણે જાણીએ છીએ કે પૃથ્વી ઉપર રહી અને આપણે કોઈ પથ્થરને આકાશમાં ફેંકીએ તો એ પથ્થર અમુક ઊંચાઈ સુધી જશે, જેમ ઊંચો જતો જશે એમ એનો વેગ ઘટતો જશે, અને જેમ જેમ એનો વેગ ઘટશે એમ એમ એ ઊંચા એની એક નિયત ઊંચાઈ સુધી પહોંચી અને ત્યાં એનો વેગ શૂન્ય થશે, એટલે ત્યાંથી એ પાછો પડવાનું ચાલુ થશે, અને એ વેગનો ઘટાડો અથવા તો ફરી પતન એ બંને પૃથ્વીના ગુરુત્વાકર્ષણને આભારી છે. પણ આપણે જાણીએ છીએ કે પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ જો પૃથ્વીથી ખૂબ દૂર જઈએ તો ઘટતું જાય છે. ગુરુત્વાકર્ષણ અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. ધારો કે હું કોઈ પથ્થરને એટલી બધી ગતિથી ફેંકું ઉપર કે એ ઊંચો ને ઊંચો તો જતો જાય, એનો વેગ પણ ધીમે ધીમે ઘટતો જાય, પણ સાથે સાથે એનું અંતર એટલું દૂર થતું જાય કે વેગની સાથે સાથે પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ પણ ત્યાં ઘટતું જાય, અને એક સ્થિતિ એવી આવે કે વેગના ઘટાડા કરતા ગુરુત્વાકર્ષણનો ઘટાડો ઓછો હોય અને એના કારણે વેગ જીતી જાય અને પદાર્થ ક્યારેય ગુરુત્વાકર્ષણમાં પાછો ફરે જ નહીં, પતન પામે જ નહીં, એ દૂર ને દૂર જતો જ રહે. પૃથ્વી માટે આ વેગ બહુ જ મોટો છે, 11.6 કિલોમીટર પર સેકન્ડ. એક જ સેકન્ડમાં લગભગ 11.6 કિલોમીટરનો વેગ છે, એને નિષ્ક્રમણ વેગ કહે. એટલે કે કોઈ પથ્થરને 1 સેકન્ડના 11.6 કિલોમીટર પ્રતિ સેકન્ડના વેગથી જો અવકાશમાં ફંગોળવામાં આવે તો એ ફરી પાછો ક્યારેય પૃથ્વી ઉપર આવશે નહીં, એ પૃથ્વીને ગુરુત્વાકર્ષણને માત આપી અને અનંત અંતરે જતો રહેશે. પણ વેગ છે એ 2 વસ્તુ પર આધારિત છે, એક તો પદાર્થનું દળ અને બીજો પદાર્થની સાઈઝ. સાઈઝ એટલા માટે કે તમે સપાટી ઉપરથી એ પદાર્થને પથ્થરને ફેંકો છો તો સપાટીનું કેન્દ્રથી અંતર એટલે કે સાઈઝ પણ એમાં મહત્વને છે. માની લ્યો કે હું પૃથ્વીની સાઈઝને અડધી કરી નાખું. જો હું સાઈઝને અડધી કરી નાખીશ તો પૃથ્વીની સપાટી એ કેન્દ્રથી અડધા અંતરે આવીને ઊભી રહેશે, અને એ અંતરે એ સપાટી નવી સપાટી ઉપર ગુરુત્વાકર્ષણ 4 ગણું પ્રબળ હશે. જો ગુરુત્વાકર્ષણ 4 ગણું પ્રબળ હોય
તો એને માત આપવા માટે, એને હરાવવા માટે જે વેગ બનાવવો પડે એ વેગ પણ ચાર ગણો વધારે હોય. એટલે કે હવે આ નવી નાની પૃથ્વીની સપાટી ઉપર પથ્થરને 11.6 કિલોમીટર થી નહીં પણ લગભગ 46.4 કિલોમીટર પ્રતિ કલાક પ્રતિ સેકન્ડની ઝડપથી ફેંકવો પડે. એટલે કે નિષ્ક્રમણ વેગ વધી ગયો. જો પૃથ્વીને હજી નાની કરતા જઈએ તો ગુરુત્વાકર્ષણ હજી વધતું જાય અને નિષ્ક્રમણ વેગ પણ વધતો જાય. જો પૃથ્વીને એક એવી સાઈઝની કરી દેવામાં આવે કે વધતો વધતો આ નિષ્ક્રમણ વેગ સેકન્ડના 300,000 કિલોમીટરે પહોંચી જાય કે એનાથી એ વધી જાય, તો આપણે એમ કહી શકીએ કે આ ટચુકડી પૃથ્વી ઉપર જો કોઈ પ્રકાશનું કિરણ પણ ફેંકવામાં આવે ને અવકાશની તરફ, તો એ કિરણ પણ પૃથ્વી ઉપર ફરીને પથ્થરની જેમ ફરી પાછું આવશે. કારણ કે પૃથ્વીને ગુરુત્વાકર્ષણ એટલું પ્રબળ થઈ ગયું છે કે એનો નિષ્ક્રમણ વેગ પ્રકાશના વેગથી પણ વધી ગયો છે. એટલે પ્રકાશ પાસે એ પૂરતો વેગ નથી રહ્યો કે એ ગુરુત્વાકર્ષણને માત આપી શકે. આ વસ્તુ આઈન્સ્ટાઈનની જનરલ થિયરી ઓફ રિલેટિવિટી એ પ્રસ્થાપિત કરી છે. હવે પ્રશ્ન એ થાય કે પૃથ્વીને તો આપણે નાની કરી ન શકીએ, તો અવકાશમાં આવા પદાર્થો કેમ હોય કે જેનું આટલું પ્રબળ ગુરુત્વાકર્ષણ હોય? અહીંયા એક રમૂજ મેં નાની મૂકી છે કે ધારો કે બ્લેક હોલનો પિક્ચર લેવો હોય તો કેવો લઈ શકાય? તો કે કાળો ભમર અંધારું તમે ડ્રો કરી દો એક બ્લેક હોલ, કારણ કે એમાંથી પ્રકાશ પણ બહાર નથી આવતો, તો આપણે એને કેમ જોઈ શકીએ? પણ તો તમે પ્રશ્ન કરશો કે થોડા વખત પહેલા જ બ્લેક હોલના આ પિક્ચર રિલીઝ થયા હતા, એ શું હતા? આ એકચ્યુઅલી બ્લેક હોલનું પિક્ચર નથી, પણ હું એમ કહી શકું કે બ્લેક હોલનો પડછાયો છે, બ્લેક હોલનું પ્રતિબિંબ છે, અથવા તો બ્લેક હોલની આજ એકદમ નજીકના વિસ્તારનું પિક્ચર છે. આ પણ એક બહુ મહત્વની શોધ હતી, પણ એની વાત ફરી ક્યારેક. આગાહી તો બહુ વર્ષો પહેલાથી કરવામાં આવી હતી. હેનરી કેવેન્ડિશ એણે પહેલી વખત એમ કહ્યું હતું કે આ બ્લેક હોલ નામનો પદાર્થ અસ્તિત્વમાં હોઈ શકે. એ પછી ફેમસ ગણિતજ્ઞ અને વૈજ્ઞાનિક લાપ્લાસે પણ પોતાની એક બુકમાં નોંધ્યું હતું કે ખૂબ જ ઊંચા દળ ધરાવતા, ઊંચે ગુરુત્વાકર્ષણ ધરાવતા પદાર્થો પ્રકાશને એટલે કે રેડિયેશનને ટ્રેપ કરી દે, જકડી રાખે. અને એટલે જેણે બહુ ઇન્ટરેસ્ટિંગ લેંગ્વેજમાં લખ્યું કે ઇટ ઇઝ ધેરફોર પોસિબલ ધેટ ધ લાર્જેસ્ટ લ્યુમિનસ બોડીઝ મે ધો ધીસ કોઝ બી ઇનવિઝિબલ. એટલે કે બ્રહ્માંડમાં સૌથી વધુ પ્રકાશિત પદાર્થો પોતાના જ પ્રકાશને બાંધી રાખતા હોવા જોઈએ અને એટલે એ આપણા માટે ઇનવિઝિબલ હોઈ શકે. ઇનડાયરેક્ટલી રીતે આડગત રીતે એમણે બ્લેક હોલ વિશેનો વાત કરી. ઇવન 1916માં કાર્લ શ્વાર્ઝચિલ્ડે આલ્બર્ટ આઈન્સ્ટાઈનને એક લેટર લખી અને બતાવ્યું કે જનરલ થિયરી ઓફ રિલેટિવિટીમાં બ્લેક હોલનું અસ્તિત્વ શક્ય છે. પણ આઈન્સ્ટાઈને પોતે પણ સ્વીકાર્યું કે થિયોરેટિકલી તો આવો પદાર્થ છે, પણ પ્રેક્ટિકલી બ્રહ્માંડમાં આવો પદાર્થ હોઈ શકે ખરો આટલા બધા પ્રબળ ગુરુત્વાકર્ષણ વાળો? ખુદ આઈન્સ્ટાઈન પણ શંકામાં હતો. જોકે એ વખતે કોઈ જ વૈજ્ઞાનિકે બ્લેક હોલ વર્ડ નહોતો વાપર્યો, એ તો સૌથી પહેલા વાપરવામાં આવ્યો હતો જોન આર્કિબાલ્ડ વ્હીલર નામના વૈજ્ઞાનિકે 1967માં, અને ત્યાર પછી બ્લેક હોલ શબ્દ ફેમસ થયો. તો બ્લેક હોલ કેવો હોય તો એના માટેનું સરળ ગણિત શ્વાર્ઝચાઇલ્ડે આપ્યું. એને બતાવ્યું કે જો કોઈ તારાનું દળ કેપિટલ એમ હોય તો એને બે અચળાંકોની સાથે આ સિમ્પલ સમીકરણમાં કેલ્ક્યુલેટ કરી અને તમે એની ત્રિજ્યા માપી શકો. એટલે કે કોઈ પણ પદાર્થનું દળ હોય એને આ સમીકરણમાં મૂકો તો તમને જે ત્રિજ્યા મળે એ ત્રિજ્યા એની બ્લેક હોલ ત્રિજ્યા કહેવાય. એને કહેવાય છે શ્વાર્ઝચાઇલ્ડ ત્રિજ્યા. અને આ એવી ત્રિજ્યા છે કે ત્યાં એસ્કેપ વેલોસિટી પ્રકાશની વેલોસિટી જેટલી જ થઈ જાય છે. ઇન્ટરેસ્ટિંગલી જર્મન લેંગ્વેજમાં શ્વાર્ઝચાઇલ્ડ શબ્દનો મતલબ જ બ્લેક શિલ્ડ થાય છે,
અને સ્વાસ્થ્ય ને જે રેડિયસની શોધ કરી એ પણ એક બ્લેક શિલ્ડ જેવું જ કામ કરે છે કે એ રેડિયસની અંદરથી પ્રકાશ પણ બહાર આવી શકતો નથી. એક રીતે કહીએ તો કાલ સ્વાસ્થ્ય ડે પોતાના નામને યથાર્થ ઠરાવ્યું. આપણે માપીએ કાલ સ્વાસ્થ્યના જ સમીકરણનો ઉપયોગ કરીને માપીએ કે ધારો કે સૂર્ય કરતા કોઈ 3 ગણા દળવાળો તારો હોય તો એની ત્રિજ્યા ફક્ત ને ફક્ત 9 કિલોમીટરની કરી દેવામાં આવે ત્યારે એ બ્લેક હોલમાં પરિણમે. યાદ રાખજો કે સૂર્ય કરતા 3 ગણા દળવાળા તારાની પોતાની ત્રિજ્યા મિલિયન્સ ઓફ કિલોમીટર, લાખો કિલોમીટરમાં હોય છે. એ લાખો કિલોમીટરના તારાને સંકોચી અને ફક્ત 9 કિલોમીટરની કરી દઈએ તો એ બ્લેક હોલ બને. એને બદલે જો ખૂબ જ મોટો દળદાર પદાર્થ માનવામાં આવે કે જેનું દળ સૂર્ય કરતા થોડું વધારે નહીં, સૂર્ય કરતા અબજો ગણું વધારે છે, 1 અબજ ગણું વધારે છે, તો એ પદાર્થની ત્રિજ્યા ઇવન બ્લેક હોલ બનવા છતાં એ ખૂબ જ મોટી રહે, એટલે કે લગભગ ગુરુની કક્ષા જેવડી રહે તો પણ એ બ્લેક હોલ બની શકે. દળ વધારે હોય એમ બ્લેક હોલ બનવાની ત્રિજ્યા પણ વધી જાય. પણ આ જ વસ્તુ ઉલટી એ શક્ય છે. માની લ્યો કે કોઈક રીતે આપણે આપણા સૂર્યને જો બ્લેક હોલ બનાવી દઈએ તો એની ત્રિજ્યા ફક્ત 3 જ કિલોમીટરની થાય. ચિંતા કરે, બ્લેક હોલ બની ન શકે, કારણ કે બ્લેક હોલ બનવા માટે એનું દળ મિનિમમ 3 થી 5 ગણું વધારે હોવું જોઈએ અથવા એનાથી પણ વધુ. બ્લેક હોલ કાલ્પનિક રીતે બનાવે તો 3 કિલોમીટરની ત્રિજ્યામાં જ બને, 3 કિલોમીટરનો સાઈઝનો થાય ત્યારે એમાંથી કોઈ પ્રકાશ બહાર ન આવી શકે. કાલ્પનિક રીતે વિચારીએ કે પૃથ્વીને જો બ્લેક હોલ બનાવી હોય તો એની ત્રિજ્યા 1 સેન્ટીમીટરની વટાણા જેવડી બને. આટલી મોટી પૃથ્વીને એક વટાણા જેવડી બનાવો ત્યારે છેક એ બ્લેક હોલ બને. અને હજી કલ્પનાને આગળ વિસ્તારીને તમે જુઓ કે પૃથ્વીની બધી જ પોપ્યુલેશન, બધી જ વસ્તીને, બધા જ માણસોને ભેગા કરીને તમે કોઈક રીતે એમને સંકોચો તો બ્લેક હોલ બનવા માટે બધી જ વસ્તીને એક પ્રોટોન થી પણ નાની સાઈઝમાં સમાવવી પડે ત્યારે જઈને એ બ્લેક હોલ બને. આ તો કલ્પનાઓ છે, શક્ય નથી, પણ અહીંયા હું બતાવું છું કે કેટલા ભારે પદાર્થોને કેટલી નાની ત્રિજ્યામાં સંકોચવામાં આવે ત્યારે છે બ્લેક હોલ બને છે. અને જ્યારે બ્લેક હોલ બનતો જાય ત્યારે બ્રહ્માંડમાં એક બ્રહ્માંડની સ્પેસ ટાઈમ ફેબ્રિકમાં, અવકાશ સમયની ચાદરમાં એક ગોબો પાડતો જાય, એક વક્રતા, કર્વેચર બનાવતો જાય અને એને આપણે બ્લેક હોલ કહીએ છીએ. આ બ્લેક હોલની એક બાઉન્ડ્રી છે, સ્વાર્ટઝેલ્ડ રેડિયસ ઉપર એક બાઉન્ડ્રી છે કે જેને કહેવાય છે ઇવેન્ટ હોરાઇઝન, ઘટના ક્ષિતિજ. ક્ષિતિજ એવી વસ્તુ છે, આપણે જાણીએ છીએ કે ક્ષિતિજની પાછળ કંઈ હોય તો આપણે જોઈ ન શકીએ. ઇવેન્ટ હોરાઇઝન પણ એવી જ છે. કોઈ પણ પદાર્થ માટે સ્વાર્ટઝેલ્ડ રેડિયસ એક એવી રચના છે કે જેની અંદરની બાજુ કંઈ પણ થાય તો એનો પ્રકાશ આપણા સુધી પહોંચે નહીં અને આપણે એ ઘટના જોઈ ન શકીએ. તો સ્વાર્ટઝેલ્ડ રેડિયસનો જે સ્ફિયર બને એને આપણે ઇવેન્ટ હોરાઇઝન કહીએ છીએ. પ્રશ્ન એ આવે કે આવા દળદાર પણ બહુ મોટી સાઈઝના તારાઓ બ્લેક હોલમાં પરિણમે કઈ રીતે? તો એ સમજવા માટે આપણે એક ઉદાહરણ લઈએ કે ધારો કે પ્રમાણમાં નાના કદના તારાઓ, નાના કદના તારા એટલે આપણે સૂર્ય જેવડા અથવા એનાથી થોડાક મોટા દળદાર, સૂર્ય કરતા મેક્સિમમ 2 ગણી સાઈઝના તારાઓ, 2 ગણા દળના તારાઓ જ્યારે મૃત્યુ પામે તો કેમ મૃત્યુ પામે? તો એની અંદર સૂર્ય કે એવા તારાઓ આકર્ષણથી અંદરની તરફ સંકોચાતા હોય, પણ એ જ વખતે એ તારાના કેન્દ્રમાં જે હાઇડ્રોજનનું હિલિયમમાં ફ્યુઝન થાય છે અને એના કારણે જે ઉર્જા ઉદ્ભવે છે એ ઉર્જા બહારની તરફ તારાને પ્રેશર કરે, તો સંકોચન અને વિસ્તરણ એ બે એકબીજાની અસરને કાપી નાખે અને તારો છે એ સામાન્ય સ્થિતિમાં, સંતુલિત સ્થિતિમાં અસ્તિત્વમાં ધરાવે. જેમ કે આપણો સૂર્ય પણ અત્યારે આ જ સંતુલનમાં છે અને એના કારણે એ નથી સંકોચાતો કે નથી વિસ્તરતો.
પણ જ્યારે આ કેન્દ્રનો બધો જ હાઇડ્રોજન ફ્યુઝ થઈ જાય અને હવે કોઈ બળતણ બચે નહીં, ત્યારે એક ઘટમાળ આખી શરૂ થાય છે. અને એ ઘટમાળ તમે અહીંયા જોઈ શકો છો. આ તો એક ટેકનિકલ પ્લોટ છે જેને એચઆર ડાયાગ્રામ કહે છે. હું આમાં ડિટેલમાં નહીં જાઉં, પણ આના જે વિવિધ તબક્કાઓ છે એ હું સમજાવવાનો પ્રયત્ન કરીશ. તો જ્યારે આ કિરણો બંધ થાય ત્યારે સ્ટાર સંકોચાવા માંડે છે. સ્ટાર છે એ સંકોચાશે, પણ જેવો સંકોચાશે એવો કેન્દ્રની આજુબાજુનો હાઇડ્રોજન કેન્દ્રમાં જશે અને કેન્દ્રમાં ફરી ફ્યુઝન પ્રોસેસ ચાલુ થશે, અને એટલા તીવ્રતાથી ચાલુ થશે કે હવે સ્ટારને સંકોચાવાને બદલે વિસ્તરણ કરાવવાનું ચાલુ કરશે. અને પછી એક ઘટમાળ શરૂ થયા પછી અંતે તારો વિસ્તરતો વિસ્તરતો તારાનું કેન્દ્ર અતિ ગરમ પણ અતિ ઘટ્ટ કેન્દ્ર, કે જે મેઇનલી હિલિયમ, કાર્બન અને નાઇટ્રોજન અને ઓક્સિજન પદાર્થનું જ બનેલું છે, અને બાકીનો બધો જ તારો અવકાશમાં પોતાના વાયુઓને ફેંકી દેશે. અને એ જે ફેંકશે એના કારણે આવી સરસ અવકાશી વાદળો બનશે. અહીંયા જે કલરફુલ વાદળો દેખાય છે એ વાસ્તવિક પિક્ચર છે. અવકાશમાં આવા વાદળો છે. આટલા કલરફુલ આવી સરસ રીતે આપણે જોઈ ન શકીએ એના માટે મોટા ટેલિસ્કોપ અને સેન્સિટિવ કેમેરાથી પિક્ચર લેવા પડે, અને આ બધા એ જ પિક્ચર્સ છે. દરેક વાદળ છે એ કાં તો ગોલી આકારના છે અથવા તો એનાથી થોડા અલગ આકારના છે, પણ દરેકના કેન્દ્રમાં તમને એક પ્રકાશિત સ્ટાર દેખાશે. અને જે કેન્દ્રનો સ્ટાર છે એ મરી પડેલા તારાનું મૃત શરીર છે, અને એ તારાનું 99% વાયુ એને અવકાશમાં ફેંકી દીધા પછી જે કેન્દ્ર બચે છે એ કેન્દ્રને જ તમે અહીંયા કેન્દ્રમાં જોઈ શકો છો. જો તારાનું દળ સૂર્ય જેટલું કે એનાથી લગભગ 2 ગણા જેટલું હોય તો એ તારો અંતે વ્હાઇટ ડ્વાર્ફમાં પરિણમે. પણ જો એ વ્હાઇટ ડ્વાર્ફ જે છે એનું દળ ઘણું બધું વધારે હોય, ઘણીવાર તો સૂર્ય જેટલું દળ હોય, પણ એનું કદ છે એ પૃથ્વી કરતા પણ નાનું હોય. વ્હાઇટ ડ્વાર્ફ બહુ વિચિત્ર પદાર્થ છે. જેમ વ્હાઇટ ડ્વાર્ફ વધુ દળદાર એમ એની સાઇઝ નાની, અને ઘણો જ ઘટ્ટ પદાર્થ છે, દળદાર પણ નાની સાઇઝનો. અને અહીંયા આકાશના સૌથી પ્રકાશિત તારા વ્યાધના તારાની સાથે રહેલો એનો જોડીદાર વ્હાઇટ ડ્વાર્ફનું પિક્ચર મેં બતાવ્યું છે. વ્યાધ ઘણો પ્રકાશિત તારો છે, પણ એનો જોડીદાર એક વ્હાઇટ ડ્વાર્ફ સ્ટાર છે જે તમે અહીંયા જોઈ શકો છો. આકાશમાં આપણે સેંકડો હજારો વ્હાઇટ ડ્વાર્ફ શોધી લીધા છે. પણ જો તારાનું દળ વધારે હોય તો શું થાય? તો એવું થાય જેમ કે ઓરાયન નેબ્યુલા, વૃક્ષિર્ષ તારામંડળ નો જે પ્રખ્યાત તારો છે બીટલગુઝ, એ બીટલગુઝ અંતે મરી પરવારી અને આવા ફેઝમાં થશે. જ્યારે આવો દળદાર તારો મૃત્યુ પામે ત્યારે એ પોતાના વાયુને તો ફેંકી દે, પણ એનું જે કેન્દ્ર હોય ને કેન્દ્ર પોતે એટલું બધું દળદાર હોય કે હજી એ પોતાના ગુરુત્વાકર્ષણમાં સંકોચાય, અને સંકોચાતું જાય એમ હાઇડ્રોજનનું હિલિયમમાં બર્નિંગ થાય, હિલિયમનું કાર્બન ઓક્સિજનમાં બર્નિંગ થાય, એનું નિયોન મેગ્નેશિયમમાં થાય, અને એમ એમ કરતા તારાના જે મરી શેષ રહેલા કેન્દ્રમાં જેમ અંદર જતા જાય એમ એક એક ભારે તત્વોનું સર્જન થતું જાય, અને એક ડુંગળી જેવી રચના બને, લેયર બાય લેયર એક સ્ટ્રક્ચર બને જેમાં બહારની સાઈડ હાઇડ્રોજન હોય, એની અંદરનું લેયર હિલિયમ, કાર્બન, ઓક્સિજન, નિયોન, મેગ્નેશિયમ, સિલિકોન, સલ્ફર અને આખરે આયન, લોખંડનું કેન્દ્ર બને. હવે આ લોખંડ એવો પદાર્થ છે, લોખંડ એવો ન્યુક્લિયસ છે કે જે ન્યુક્લિયસ ફ્યુઝ થઈને ભારે ન્યુક્લિયસ પણ બનાવે નહીં અને એનું વિખંડન થઈને હલકા ન્યુક્લિયસ પણ બને નહીં. લોખંડ એ સૌથી સ્થાયી ન્યુક્લિયસ છે. એટલે જ્યારે કેન્દ્રની અંદર લોખંડનું કેન્દ્ર બને પછી એ કેન્દ્ર પોતાના જ ગુરુત્વાકર્ષણમાં પોતે સંકોચાય, અને સંકોચનના કારણે જે ઉર્જા ઉદ્ભવે એ એટલી બધી તીવ્ર પ્રચંડ હોય કે બહારના લગભગ બધા જ પદાર્થોને અવકાશમાં ફેંકી દે.
તારાએ પોતાનો વાયુ હાઇડ્રોજન તો અવકાશમાં ફેંકી દીધેલો, હવે તો આ કેન્દ્રનું પણ જે કેન્દ્ર છે ને એ કેન્દ્રના બાકીના ભારે પદાર્થોને પણ અવકાશમાં ફેંકી દે છે. અને આ જ ઘટના છે કે જ્યારે બ્રહ્માંડમાં ભારે તત્વોનું સર્જન થાય છે. આ જે સંકોચન થાય અને જે ધડાકો થાય એ ધડાકાને કહેવાય સુપરનોવા ધડાકો, અને સુપરનોવા ધડાકો બ્રહ્માંડમાં ભારે પદાર્થોનું સર્જન કરે છે. વાસ્તવિક પિક્ચર હું બતાવું છું, આ એક પહેલા ઝાંખો રહેલો તારો પછી સુપરનોવામાં પરિણમ્યો અને એ જે સુપરનોવા ધડાકાના કારણે ખૂબ જ પ્રકાશિત થઈ ગયો. જ્યારે સુપરનોવા ધડાકો થાય ત્યારે થોડા દિવસો સુધી એ તારો પોતાના જેવા અબજો તારાઓ કરતા પણ વધારે પ્રકાશ સર્જન કરે. સામાન્ય સ્થિતિમાં રહેલા અબજો તારાઓ કરતા પણ વધુ પ્રકાશ એક મરી રહેલો ભારે તારો ઉદ્ભવે ઉત્સર્જિત કરે, અને એટલે જ સુપરનોવા ધડાકા બહુ જ પ્રકાશિત બહુ જ એનર્જેટિક હોય છે. અને જ્યારે આ ઘટના બને ત્યારે જે ભારે પદાર્થો અવકાશમાં ફેંકાય એ બધા ભારે પદાર્થો ના વાયુ પણ આપણે ઘણીવાર આવી રીતે નેબ્યુલા તરીકે જોઈ શકીએ. હું તમને એમ કહી શકું કે આપણા શરીરમાં જે હાડકા છે એમાં રહેલું કેલ્શિયમ, આપણા શરીરમાં જે હિમોગ્લોબિન છે એમાં રહેલું લોખંડ, અને આ બધા જ ભારે તત્વો, આપણી આજુબાજુ જે કાર્બન ઓક્સિજન મળે છે આ બધા જ ભારે તત્વો, હાઇડ્રોજન અને હિલિયમ સિવાયના લગભગ બધા ભારે તત્વો વધુ ઓછા અંશે કોઈ ને કોઈ સુપરનોવાની અંદર જ સર્જન થયેલા છે. એટલે એક રીતે કહીએ તો આપણે બધા જ સુપરનોવાના સંતાન છીએ. હવે આવો જે સુપરનોવા બને એ સુપરનોવા બન્યા પછી અંતે કેન્દ્રમાં પેલો જે લોખંડનું કેન્દ્ર સંકોચાઈને શું બને? જો એ લોખંડના કેન્દ્રનું દળ 3-1 સૂર્ય જેટલું હોય કે એનાથી થોડું ઓછું હોય તો એ ન્યુટ્રોન સ્ટાર બને, એક એવો સ્ટાર બને કે જેનું આ અંદર પ્રોટોન કે ઇલેક્ટ્રોન હોય જ નહીં, માત્ર ન્યુટ્રોન જ હોય. એનું દળ 2-2.5 સૂર્ય જેટલું હોય, પણ એની સાઈઝ અમદાવાદ કરતા પણ નાની હોય, 15-1 કિલોમીટર, 12-15 કિલોમીટર ની સાઈઝ નો સ્ટાર હોય, અને આવા ભારે પણ છતાંય નાના તારાને ન્યુટ્રોન સ્ટાર કહેવાય. ન્યુટ્રોન સ્ટાર ઉપર તમે એકાદ ચમચી જેટલો પણ પદાર્થ લ્યો તો એનું દળ આખે આખી હિમાલયની પર્વતમાળા કરતા પણ વધારે હોઈ શકે, આટલો ભારે ન્યુટ્રોન સ્ટાર હોય. પણ જો કેન્દ્રનું વજન 3 સૂર્ય કરતા પણ વધુ હોય તો એ અંતે બ્લેક હોલમાં પરિણમે, અને આ રીતે ભારે તારાના મૃત્યુ પછી બ્લેક હોલનું સર્જન થાય. તો આ જે ઘટનાક્રમ છે આ રીતે બ્લેક હોલનું સર્જન થાય છે. બ્લેક હોલની ઇનડાયરેક્ટ શોધ આપણે આવી રીતે ગેલેક્સીની આજુબાજુ ફરતા પદાર્થોથી કરી છે, અને એનાથી આપણે એટલા દળદાર બ્લેક હોલની શોધ કરી છે કે જેનું દળ સૂર્ય કરતા લાખો કરોડો ગણું હોય. જેમ કે આપણી જ સૂર્યમાળામાં મેં જે શરૂઆતમાં બતાવ્યું એ મેથડથી જે બ્લેક હોલ શોધવામાં આવ્યો એનું દળ છે લગભગ 4 મિલિયન સોલર માસ, એટલે કે સૂર્ય કરતા 40 લાખ ગણો દળદાર બ્લેક હોલ આપણી બ્રહ્માંડના કેન્દ્રમાં રહેલો છે. અને રિસન્ટલી ગુરુત્વાકર્ષી તરંગોની મદદથી આપણે 2 એકબીજાની આજુબાજુ ફરતા બ્લેક હોલનું મર્જર પણ આપણે શોધેલું છે. અને આ બધે ઘટનાક્રમથી આપણે સ્વીકારીએ છીએ કે બ્લેક હોલ છે એ અસ્તિત્વમાં ધરાવે છે, અને એના માટે લીગો નામની જે ઓબ્ઝર્વેટરી બનાવેલી છે એ બહુ વિશાળકાય ઓબ્ઝર્વેટરી બનાવી છે. એના એલ આકારની ઓબ્ઝર્વેટરી છે જેના 2 આર્મની લંબાઈ 4-4 કિલોમીટર છે. ફરી ક્યારેક આ ઓબ્ઝર્વેટરી અને એની શોધ વિશે વાત કરીશ, પણ અત્યારે તો આપણે એટલું જાણીએ કે આ ઓબ્ઝર્વેટરીએ પહેલી વખત બ્રહ્માંડમાં સીધી રીતે બ્લેક હોલનું અસ્તિત્વ દર્શાવ્યું છે. તો આ બ્લેક હોલ અને આપણી આકાશગંગામાં એ બ્લેક હોલની શોધ ઉપરનું મારું વ્યાખ્યાન હું પૂરું કરું છું. આપણે અભિનંદન આપીએ એ બંને વૈજ્ઞાનિકો અને એની ટીમને, અને એની સાથે જ પ્રોફેસર પેનરોઝને,
કે જેમણે પ્રાયોગિક અને સૈદ્ધાંતિક રીતે બ્લેક હોલ નામના ખૂબ જ રસપ્રદ પદાર્થને આપણી સામે લઈ આવ્યા. થેન્ક યુ ઓલ ફોર યોર કાઇન્ડ એટેન્શન. થેન્ક યુ. થેન્ક યુ સો મચ સર. આપણી પાસે ક્વેશ્ચન આવેલા છે, એક બે ક્વેશ્ચન તમને પૂછી લઉં. ઘણા બધા ક્વેશ્ચન સર તમારા પ્રેઝન્ટેશનમાંથી મળી ગયા, પણ એક ક્વેશ્ચન એ છે કે અત્યાર સુધીમાં કેટલા ભારતીયોને ફિઝિક્સમાં નોબેલ પ્રાઇઝ મળેલ છે, અને બીજો પ્રશ્ન એ છે કે પૃથ્વીની નજીક કોઈ બ્લેક હોલ છે તો કેટલા અંતર પર છે? ઓકે, ભારતીયોને કેટલા ભારતીયોને નોબેલ પ્રાઇઝ મળ્યો છે, વ્યાખ્યા કરવી થોડી મુશ્કેલ છે. ભારતીય એટલે જન્મે ભારતીય, કર્મે ભારતીય, કેવી રીતે? જેમ કે પ્રોફેસર સીવી રામન, એ જન્મે પણ ભારતીય હતા અને ભારતમાં જ સ્થાયી થયા. પોતાની શોધ, જેમણે સ્કેટરિંગ, રામન સ્કેટરિંગ ફિનોમિનનની શોધ કરી, એ પણ ભારતની અંદર જ, ભારતમાં જ એક લેબોરેટરીમાં, પોતાની જ લેબોરેટરીમાં કરી, અને એમને નોબેલ પ્રાઇઝ મળ્યું ફિઝિક્સનો. એમના જ ભત્રીજા પ્રોફેસર એસ ચંદ્રશેખર, કે જેમના વિશે મેં શરૂઆતમાં વાત કરી, એ જન્મે ભારતીય હતા. એમએસસી એમણે મદ્રાસથી કર્યું, પણ પીએચડી ઇંગ્લેન્ડમાંથી કર્યું, અને પછી આગળનું સંશોધન અમેરિકાથી કર્યું. અને એ જે શોધ માટે એમને નોબેલ પ્રાઇઝ મળ્યું, એ શોધ એમણે ઇંગ્લેન્ડમાં પોતાના પીએચડી દરમિયાન કરી. તો પ્રોફેસર સીવી રામન છે, પ્રોફેસર એસ ચંદ્રશેખર છે, આમને નોબેલ પ્રાઇઝ મળેલા છે. આઈ સજેસ્ટ કે વિકિપીડિયા ઉપર નોબેલ પ્રાઇઝ વિનર્સનું આખું લિસ્ટ છે, તમે એમાં જાઓ, નોબેલ પ્રાઇઝ વિનર્સ વિશે જાણકારી મેળવો, અને તમને એના વિશે વધુ માહિતી મળશે, વધુ ભારતીયો વિશે. અને નોટ ઓનલી ઇન ફિઝિક્સ, બીજા વિષયોમાં પણ ભારતીયોને નોબેલ પ્રાઇઝ મળ્યા છે, એના વિશે પણ તમને માહિતી એમાં વ્યવસ્થિત મળશે. બીજો પ્રશ્ન પૂછ્યો કે પૃથ્વીની આજુબાજુ કોઈ બ્લેક હોલ છે કે નહીં. આપણે જે બ્લેક હોલને ઓળખીએ છીએ કે જેના દળ સૂર્ય કરતા 2 ગણા, 3 ગણા, એટલે 3 ગણા, 5 ગણા, 10 ગણા થી માંડી અને લાખો કરોડો ગણા છે, આવા કોઈ બ્લેક હોલ પૃથ્વીની આજુબાજુ નથી. પણ સૈદ્ધાંતિક રીતે ટાઈની બ્લેક હોલ વિશે પણ આગાહી કરવામાં આવી છે. સાવ ટચુકડા બ્લેક હોલ, કે જે બ્લેક હોલનું દળ સૂર્ય કરતા પણ ઓછું હોય, કદ તો સાવ જ નાનું હોય, અને આવા પણ બ્લેક હોલ બ્રહ્માંડમાં ફરતા હોઈ શકે. ટાઈની બ્લેક હોલ્સ, માઇક્રો બ્લેક હોલ્સ, અલગ અલગ શબ્દો એમના માટે વપરાય છે. આ બધી થિયોરી છે. પ્રાયોગિક રીતે અવલોકનો દ્વારા આપણે આવા કોઈ જ બ્લેક હોલ વિશે આપણને માહિતી મળી નથી, પણ થિયોરીમાં લોકો એમ કહે છે કે આવા બ્લેક હોલ બ્રહ્માંડમાં ફરતા હોઈ શકે. તો આપણે જે બ્લેક હોલ વિશે જાણીએ છીએ પ્રાયોગિક રીતે, એવા દળદાર બ્લેક હોલ પૃથ્વીની આજુબાજુ નજીકમાં ક્યાંય જ નથી, આપણે શોધ્યા નથી. જે પણ બ્લેક હોલ આપણે શોધેલા છે એ સેંકડો પ્રકાશ વર્ષ દૂર, હજારો પ્રકાશ વર્ષ દૂર જ શોધેલા છે, એનાથી નજીકમાં કોઈ નથી. હા, બ્લેક હોલ જેવી નાની રચના કૃત્રિમ રીતે તૈયાર કરવી ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે આટલો ઘટ્ટ ઘન પદાર્થ અને છતાંય સંતુલિત, એનો બેલેન્સ્ડ, ઇક્વિલિબ્રિયમમાં રહેલો પદાર્થ સર્જન કરવો સરળ નથી. પણ અમુક પાર્ટિકલ એક્સેલરેટરના એક્સપેરિમેન્ટ્સથી બ્લેક હોલની આજુબાજુની જે હાઈ એનર્જેટિક કન્ડિશન્સ છે, એના જેવી કન્ડિશન્સ આપણે ટાઈની ટાઈમ માટે, ફ્રેક્શન ઓફ સેકન્ડ, માઇક્રો સેકન્ડ, નેનો સેકન્ડ માટે આપણે જનરેટ કરી શકીએ અને એનો અભ્યાસ કરી શકીએ છીએ લેબોરેટરીમાં. પણ બ્લેક હોલ જેવો પદાર્થ હજી સુધી આપણે સર્જન કરી શકતા નથી લેબોરેટરીમાં. ઓકે, એટલે સર એમનો બ્લેક હોલની રચના કરીને, કૃત્રિમ રીતે રચના કરીને વિદ્યાર્થીઓને સારી રીતે તે સમજાવી શકાય એની માટે બહુ સરસ રીતે સર આપે વાત કરી, બ્લેક હોલ વિશે જાણકારી આપી, અને અપ ટુ ધ પોઈન્ટ ફિઝિક્સમાં નોબેલ પ્રાઇઝ, એના વિશે બી ઘણું બધું આવરી લીધું. થેન્ક યુ સો મચ સર. સાયન્સ સિટી તરફથી અમારા જે પાર્ટિસિપન્ટ છે એમના તરફથી, બધા તરફથી તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. થેન્ક યુ સો મચ સર. થેન્ક યુ.